नमस्कार विद्यार्थी मित्रों, हूँ खत्री भावेश, मारे यूट्यूब चैनल में आपनु हार्दिक स्वागत करूँ छू। आज आप धोरण 11 नामना मूल तत्व ले के एकाउंटना चैप्टर 1 नो अभ्यास करवा जई रहा छे। मित्रों खास ध्यान रखो कि कॉमर्स अपना माटे नवू छे अने एमां जे आपणे मेन विषय कही सकाय एकाउंट ले के नामना मूल तत्व, एना प्रथम बे चैप्टर छे जे थीअरी बेस्ड छे के थीअरी आधारित छे अने जेना परथी आपने एकाउंट आग सारी रीते अपन आवड़ी सकते। तो शुरू करिए अपने चैप्टर नंबर 1। चैप्टर नंबर 1 ईसाई पद्धति तेरा पारिभाषिक शब्दों। तो पहला प्रश्न आप शुरू करिए, ईसाई पद्धति नो अर्थ आपी तेना लक्षणों जणावो। तो पहली व्याख्या આપણે જ્યારે પણ વ્યાખ્યા પૂછાય ઈસાઈ પદ્ધતિ કે નામનો અર્થ આપો તો આપણે આજ વ્યાખ્યા લખવાની છે, તો AICPA એટલે કે અમેરિકન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સર્ટિફાઈડ પબ્લિક એકાઉન્ટન્ટ્સ, એ ફોર અમેરિકન, આઈ ફોર ઇન્સ્ટિટ્યૂટ, સી ફોર સર્ટિફાઈડ, પી ફોર પબ્લિક અને એકાઉન્ટન્ટ્સ એ ફોર અમેરિકન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સર્ટિફાઈડ પબ્લિક એકાઉન્ટન્ટ્સના જણાવ્યા મુજબ હિસાબી પદ્ધતિ એ વ્યવહારો અને બનાવો। मित्रों व्याख्यान आप तोड़िए छे, पहलू छे ईसाई पद्धति ए व्यवहारों अने बनाव कि जे नाणाकीय लक्षणों धरावता होय तेमने नाणाना स्वरूपे नोंधवानी, वर्गीकरण करवानी तेमज तारण काढीने तेना परिणामोनो अर्थघटन करवानी कला छे। तो मित्रों खूब सरस व्याख्या कि ईसाई पद्धति शू छे, तो ईसाई पद्धति व्यवहारों अने बनाव जे नाणाकीय लक्षण धरावता होय एटले के जेनुं नाणामां मूल्य आंकी शकातुं होय એવા જ વ્યવહારો કે બનાવો તેની જ આપણે નોંધ કરીએ છીએ। તો ઈસાઈ પદ્ધતિ એ વ્યવહારો અને બનાવો જે નાણાકીય લક્ષણ ધરાવતા હોય તેમને નાણાંના સ્વરૂપે નોંધવાની, વર્ગીકરણ કરવાની તેમજ તારણ કાઢીને તેના પરિણામોનું અર્થઘટન કરવાની કળા છે। બીજી વ્યાખ્યા મિત્રો આપણને આપી છે ASC એટલે કે અમેરિકન સ્ટાન્ડર્ડ કાઉન્સિલ, એટલે કે ASCના જણાવ્યા મુજબ હિસાબી પદ્ધતિ એ સેવાની પ્રવૃત્તિ છે, તેનું કાર્ય ખાસ કરીને નાણાકીય સ્વરૂપની અને આર્થિક પ્રવૃત્તિઓ વિશે જથ્થાબંધ માહિતી આપવાનું છે કે જેનો હેતુ આર્થિક નિર્ણયોમાં મદદરૂપ થવાનો છે। ફરીથી વ્યાખ્યા દેખી રહી, ASC શું કહે છે આપણને કે ઈસાઈ પદ્ધતિ એ સેવાની પ્રવૃત્તિ છે, એટલે અહીં આપણે એકાઉન્ટ લખીએ છીએ એ સેવા છે, તો કે સેવાની પ્રવૃત્તિ છે, તેનું કાર્ય ખાસ કરીને નાણાકીય સ્વરૂપની અને આર્થિક પ્રવૃત્તિઓ વિશે જથ્થાબંધ માહિતી આપવાનું છે કે જેનો હેતુ એ આર્થિક નિર્ણયોમાં મદદરૂપ થવાનો છે, એટલે કે જો નામું લખીશું આપણે તો તેને કારણે ધંધારે કે ધંધાર્થી જો કોઈ પણ આર્થિક નિર્ણયો લેવાના હોય તો એમાં એને મદદરૂપ થાય છે। હવે મિત્રો જોઈએ આપણે લક્ષણો, તો લક્ષણ મોટે ભાગે આપણે વ્યાખ્યા પરથી આવે છે। તો લક્ષણો, તો પહેલું લક્ષણ આપણને દેખાય છે નાણાકીય લક્ષણ। તો પહેલું છે નાણાકીય લક્ષણ, તે ઈસાઈ પદ્ધતિમાં વ્યવહારોને નાણાકીય એકમ માપીને નોંધાય છે, એટલે કે અહીંયા જે પણ વ્યવહાર નોંધીએ છીએ એ શેમાં હોય છે, નાણાકીય એકમ માપીને નોંધાય છે, એટલે કે દરેક વ્યવહાર જે વ્યવહાર નાણાકીય એકમ આપી શકાતો હોય એને જ નોંધીએ છીએ। ધારો કે તો 2 લાખનો માલ સામાન વેચ્યો, તો માલ સામાન વેચ્યો કેટલો વેચ્યો 2 લાખ રૂપિયામાં, એટલે કે નાણાકીય એકમ છે, એટલે કે નાણાકીય એકમમાં માપીને જ નોંધાય છે। બીજું છે ફેરબદલીના માધ્યમ તરીકે, એટલે કે વસ્તુના બદલામાં વસ્તુ કે સેવાના સ્થાને, એટલે કે જે પહેલાં જે સિસ્ટમ હતી બાર્ટરિંગ સિસ્ટમ, એટલે કે સાટા પદ્ધતિની સિસ્ટમ હતી, પદ્ધતિ હતી, અહીંયા વસ્તુના બદલામાં વસ્તુ કે સેવાના સ્થાને એ જે પહેલાં હતું એની જગ્યાએ હવે વસ્તુનું નાણામાં અને નાણાંનું વસ્તુ કે સેવામાં વિનિમય થાય છે। એટલે કે પહેલાં એવું હતું વસ્તુના બદલામાં વસ્તુ કે ભાઈ ઘઉંના બદલામાં ચોખા આપતા હતા, ચોખાના બદલામાં બાજરી લેતા હતા, અહીંયા એ પદ્ધતિ બદલાઈ ગઈ, આપણે હવે આપણે નાણાંમાં આપીએ છીએ, એટલે કે વસ્તુનું નાણાંમાં અને નાણાંનું વસ્તુ કે સેવામાં વિનિમય થાય છે। એટલે કે વેપારી શું કરે છે, ઘઉં આપીને રૂપિયા લે છે અને આપણે રૂપિયા આપીને શું લઈએ છીએ, ઘઉં લઈએ છીએ, કે પછી રૂપિયા આપીને આપણે સેવા લઈએ છીએ, પગાર નોકરી કર્મચારી નોકરી રાખીશું આપણે તો એની સેવા લઈશું, બદલા આપણે શું આપીશું અને નાણાં આપીએ છીએ, એટલે કે વસ્તુનું નાણાંમાં અને નાણાંનું વસ્તુ કે સેવામાં વિનિમય થાય છે। આમ નાણું વ્યવહાર કે બનાવ માટે ફેરબદલીના માધ્યમ તરીકે કાર્ય કરે છે,
અહીંયા જે નાણું છે એ ફેરબદલના માધ્યમ તરીકે કાર્ય કરે છે. ત્રીજું લક્ષણ છે વર્ગીકરણ. હિસાબી પદ્ધતિમાં જુદા જુદા પ્રકારના વ્યવહારોની નોંધ કર્યા બાદ તેનું વર્ગીકરણ કરવામાં આવે છે. એટલે કે જે પણ વ્યવહાર આપણે કરીએ છીએ, પણ એ વ્યવહારને શું કરીએ, નોંધ કર્યા પછી કે 2 લાખનો માલ સામાન ખરીદ્યો, તો 2 લાખનો માલ સામાન ખરીદ્યો, હવે એ જે વ્યવહાર બન્યો છે એનું આપણે શું કરીએ છીએ, વર્ગીકરણ કરીએ છીએ કે ભાઈ કયા પ્રકારનો વ્યવહાર છે, એની કઈ કઈ અસરો થાય છે. તો અહીંયા હિસાબી પદ્ધતિમાં જુદા જુદા પ્રકારના વ્યવહારોની નોંધ કર્યા બાદ તેનું વર્ગીકરણ કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો ચોથું લક્ષણ વિશ્લેષણ અને તેનું અર્થઘટન. તો હિસાબી પદ્ધતિમાં ધંધાના પરિણામોનું વિશ્લેષણ અને અર્થઘટન કરીને માહિતી એ તેનો ઉપયોગ કરનારાઓને અહેવાલ સ્વરૂપે મોકલવામાં આવે છે. અહીંયા આપણે જે પણ વ્યવહારો કર્યા છે એ વ્યવહારોનું એના પરિણામોનું વિશ્લેષણ અને અર્થઘટન કરીને એને માહિતી, એ જે માહિતી મળે છે તેનો ઉપયોગ કરનારાઓને અહેવાલ સ્વરૂપે એટલે કે રિપોર્ટ સ્વરૂપે માહિતી મોકલવામાં આવે છે. એટલે કે ધંધાના જુદા જુદા પક્ષકારોને જે પ્રકારની માહિતી જોઈતી હોય આપણે એ પ્રકારની માહિતી એમને અહેવાલ સ્વરૂપે મોકલીએ છીએ. ત્યારબાદ પાંચમું આર્થિક નિર્ણયો. તો કે હિસાબી પદ્ધતિ દ્વારા તૈયાર કરવામાં આવેલા હિસાબો એ જુદા જુદા પક્ષકારોને પોતાના આર્થિક નિર્ણયો લેવામાં મદદરૂપ થાય છે. તો કે અહીંયા જે આપણે એકાઉન્ટ લખીએ છીએ કે એકાઉન્ટ જે તૈયાર કરીએ છીએ એ હિસાબી પદ્ધતિ દ્વારા તૈયાર કરવામાં આવતા હિસાબો એ જુદા જુદા પક્ષકારોને પોતાના આર્થિક નિર્ણયો લેવામાં મદદરૂપ થાય છે. એટલે કે ધંધાના જે જુદા જુદા પક્ષકારો છે, એટલે કે જે લેણદારો છે, રોકાણકારો છે, માલિકો છે, બરાબર, આ બધા જે પક્ષકારો, જે સરકાર છે, આ બધા પક્ષકારોને પોતપોતાના જે અલગ અલગ હેતુઓ છે એ હેતુઓના પૂર્તિ માટે કે હેતુ અંગે જો કોઈ નિર્ણય લેવાનો હોય, આર્થિક નિર્ણય લેવાનો હોય, તો એ નિર્ણય લેવામાં એમને ખૂબ જ મદદરૂપ થતું હોય છે. તો પાંચો મુદ્દો ફરીથી દેખીએ, આર્થિક નિર્ણય. તો હિસાબી પદ્ધતિ દ્વારા તૈયાર કરવામાં આવેલા હિસાબો એ જુદા જુદા પક્ષકારોને પોતાના આર્થિક નિર્ણય લેવા મદદરૂપ થાય છે. એટલે કે જો હિસાબો લખેલા હશે તો એ નફાનુકસાન ખાતું કે પાકું સર્વે તૈયાર કર્યું હશે, તો પાકા સર્વૈયા પરથી આપણી મિલકતો જો દેવા કરતાં વધુ છે, એવા સંજોગોમાં આપણી કંપનીમાં રોકાણ કરવું છે કે નહીં, એ રોકાણકારને નિર્ણય લેવા માટે મદદરૂપ થતું હોય છે. એટલે કે આર્થિક રીતે આપણી કંપની સદ્ધર છે કે પછી નાદાર છે. એટલે કે સદ્ધર હોય તો તેવી કંપનીમાં રોકાણ કરવું વધુ સારું છે. તો રોકાણકારો માટે તેમજ લેણદારો માટે પણ, આ બધી લેણદારો માટે કે અન્ય કોઈ પક્ષકારો માટે પણ જો નિર્ણય લેવાના હોય તો આ નિર્ણય લેવા માટે આ નામું એ ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ છે જથ્થાબંધ માહિતી, આંકડાકીય માહિતી. એટલે કે હિસાબોમાં નોંધવામાં આવતી માહિતી એ નાણા સ્વરૂપે હોવાથી આંકડાકીય માહિતી સરળતાથી મળી શકે છે. આપણે જે હિસાબો લખીએ છીએ એ બધા નાણાના સ્વરૂપમાં લખીએ છીએ કે વર્ષ દરમિયાન કેટલી ખરીદી કરી, વર્ષ દરમિયાન કેટલું વેચાણ કર્યું છે, કોને કેટલા રૂપિયા આપવાના બાકી નીકળે છે, કોને પાસેથી કેટલા રૂપિયા લેવાના બાકી નીકળે છે. આ બધી માહિતી આ નાણા સ્વરૂપે હોવાથી આપણને આંકડાકીય માહિતી સરળતાથી મળી શકે છે. ત્યારબાદ જોઈએ આપણે હવે બીજો પ્રશ્ન ચેપ્ટરનો, હિસાબી પદ્ધતિના હેતુઓ જણાવો. પ્રશ્ન ફરીથી દેખી લઈએ કે હિસાબી પદ્ધતિના હેતુઓ જણાવો. હિસાબી પદ્ધતિ હેતુ નીચે મુજબ છે. પહેલું છે કાયમી નોંધ. એટલે શા માટે આપણે હિસાબો લખીએ છીએ, તો પહેલું છે કાયમી નોંધ. તો હિસાબી પદ્ધતિનો મુખ્ય હેતુ એ ધંધાના તમામ વ્યવહારોની કાયમી નોંધ રાખવાનો છે. એટલે કે આપણે જે પણ વ્યવહારો કરીએ છીએ, કે ધારો કે આપણું 1-4 વર્ષ સ્ટાર્ટ થયું હોય 1 એપ્રિલે, તો એપ્રિલ મહિનામાં કેટલા વ્યવહાર કર્યા છે, મે મહિનામાં કેટલા વ્યવહાર કરેલા છે, આ રીતે આખા સમગ્ર વ્યવહારમાં કેટલા સમગ્ર વર્ષમાં કેટલા વ્યવહારો કરેલા છે, એના નાણાકીય અસર કેટલી છે, એ બધી બાબતોની આપણે કાયમ માટે નોંધ રાખીએ છીએ. એટલે કે હિસાબી પદ્ધતિનો મુખ્ય હેતુ એ ધંધાના તમામ વ્યવહારોની કાયમી નોંધ રાખવાનો છે. આ નોંધ એ ચોપડાના સ્વરૂપે, એટલે કે આમદનીના ચોપડા સ્વરૂપે, કે પછી કમ્પ્યુટરમાં કાયમી ધોરણે રખાય છે. એટલે કે જ્યારે પણ આપણે માહિતી જોઈતી હોય તે માહિતી આપણને કમ્પ્યુટરમાંથી કે પછી આપણા ચોપડામાંથી સરળતાથી પ્રાપ્ત થઈ શકે, જો લેખિતમાં હશે તો. બીજું છે નાણાકીય અસર. તો ધંધાના દરેક વ્યવહારની ધંધા પરની નાણાકીય અસર દર્શાવવાનો છે. કે ધંધામાં જે પણ વ્યવહાર કરીએ છીએ કે ભાઈ 2 લાખનો માલ સામાન ખરીદ્યો, તો 2 લાખનો માલ સામાન ખરીદ્યો છે તો એની અસર શું થાય. તો 2 લાખનો માલ સામાન ખરીદ્યો એનો મતલબ ધંધામાં 2 લાખ રૂપિયાનો માલ આવશે, અને રોકડી ખરીદ્યા છે તો 2 લાખ રૂપિયા આપણા જશે. એટલે કે ધંધાના દરેક વ્યવહારની ધંધા પરની નાણાકીય અસર દર્શાવવાનો છે. ત્યારબાદ મિત્રો ત્રીજું છે કરવેરા અને જવાબદારી નક્કી કરવા માટે. હવે મોટાભાગે જે આપણે કરવેરા ટેક્સ ચૂકવીએ છીએ એ હંમેશા આપણી નફા કે આવક ઉપર હોય છે.
ઈસાઈ મુદ્દતના અંતે થયેલા નફા એટલે કે આવકને આધારે કરવેરાની જવાબદારી નક્કી થાય છે. આમ નફો જાણવા અને કરવેરા નક્કી કરવા માટે પણ હિસાબો તૈયાર કરવામાં આવે છે. કેમ કે આપણે ટેક્સ કેટલો ભરવાનો છે, કરવેરા કેટલા ભરવાના છે એ આપણી આવક ઉપર ડિપેન્ડ છે, આપણા નફા ઉપર ડિપેન્ડ છે. પણ આ આવક કે નફો ક્યાંથી મળશે આપણને, જો હિસાબો લખેલા હશે તો આપણને આવક કે નફો મળશે, જેના આધારે આપણે કરવેરાની ગણતરી કરી શકાય છે કે કરવેરાની જવાબદારી નક્કી કરી શકાય છે. ત્યારબાદ મિત્રો ચોથો મુદ્દો, ધંધાને નફાકારકતા માપવા માટે તે હિસાબી મુદ્દતના અંતે કેટલો નફો થયો છે કે કેટલો નુકસાન થયું છે તે જાણવા માટે પણ હિસાબો તૈયાર કરવામાં આવે છે. મિત્રો જો આપણે હિસાબો લખેલા જ ના હોય તો ધંધામાં દરરોજ કેટલો માલ સામાન આવે છે, કેટલો વેચાય છે, કેટલા રૂપિયા આવ્યા, કેટલા રૂપિયા ગયા, કેટલા ખર્ચા થયા, કેટલી આવકો થઈ, આનો જો હિસાબ રાખેલો ના હોય તો એટ ધ એન્ડ ઓફ ધ યર, વર્ષના અંતે આપણે કેટલો નફો થયો છે, કેટલી ખોટ થઈ છે જાણી શકાય નહીં. પણ જો હિસાબો રાખેલા હશે, દરેકે દરેક વ્યવહાર લખેલા હશે, તો વર્ષના અંતે આપણને ધંધામાં નફો થયો છે કે ખોટ થયો છે એટલે કે ધંધાનું પરિણામ આપણે જાણી શકીએ છીએ. તો ચોથો મુદ્દો, ધંધાને નફાકારકતા જાણવા માટે કે માપવા માટે તે હિસાબી મુદ્દતના અંતે કેટલો નફો થયો છે કે કેટલું નુકસાન થયું છે તે જાણવા માટે પણ હિસાબો તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ જઈએ આપણે પાંચમો મુદ્દો, દેવાનું પ્રમાણ જાણવા માટે. કે ધંધામાં થયેલ બિન રોકડ વ્યવહારો, રોકડ વ્યવહાર હોય તો ક્યારે દેવો થાય નહીં, પણ જો બિન રોકડ વ્યવહાર હોય તો દેવું થાય. એટલે કે ધંધામાં થયેલા બિન રોકડ વ્યવહારોને લીધે, દાખલા તરીકે ઉધાર ખરીદી, કોઈની પાસે ઉધાર માલની ખરીદી કરીએ તો પૈસા આપણા દેવાના થાય, અને પૈસા દેવાના એટલે આપણું શું કહેવાય, દેવું. એટલે કે ધંધામાં થયેલા બિન રોકડ વ્યવહારોને લીધે વર્ષના અંતે દેવાનું પ્રમાણ કેટલું છે તેની જાણકારી એ હિસાબો દ્વારા મેળવી શકાય છે. એટલે કે જો આપણે હિસાબો લખેલા હશે તો વર્ષના અંતે કોને કેટલા રૂપિયા આપવાના છે, એટલે કે લેણદારોને કેટલા રૂપિયા આપવાના છે તેની માહિતી આપણને પ્રાપ્ત થઈ શકશે. એ જ રીતે છઠ્ઠો મુદ્દો, લેણાનું પ્રમાણ જાણવા માટે. હવે પૈસા લેવાના ક્યારે થાય આપણે, તો કોઈને ઉધાર વેચાણ કરેલું હોય તો પૈસા લેવાના થાય. તો એ જ મુદ્દો પાછો અહીંયા, ઉધાર ખરીદી કરીએ તો પૈસા દેવાના, અને ઉધાર વેચાણ કરો તો પૈસા લેવાના. લેવાના એટલે લેણું, દેવાના એટલે દેવું. તો છઠ્ઠો મુદ્દો, લેણાનું પ્રમાણ જાણવા માટે. તો ધંધામાં થયેલા ઉધાર વેચાણને લીધે વર્ષના અંતે લેણાનું પ્રમાણ કેટલું છે તેની જાણકારી એ હિસાબોમાંથી મેળવી શકાય છે. તો વર્ષ દરમિયાન આપણે કેટલું ઉધાર વેચાણ કરેલું છે, અને કે ઉધાર વેચાણને કારણે કોની પાસેથી કેટલા રૂપિયા લેવાના છે, એટલે કે આપણું લેણાનું પ્રમાણ કેટલું છે તેની જાણકારી એ આપણને હિસાબોમાંથી મેળવી શકાય છે. ત્યારબાદ સાતો મુદ્દો, આર્થિક પરિસ્થિતિ. તો ધંધાની મિલકતો અને દેવાના આધારે ધંધાની આર્થિક પરિસ્થિતિ સદ્ધર છે કે નહીં તે જાણી શકાય છે, અને તે માટે હિસાબો રાખવા જરૂરી છે. હવે મિત્રો સદ્ધર છે કે નહીં, હવે સદ્ધર કોને કહેવાય, તો સામાન્ય સમજાવવા કહીએ આપણે કે ધંધાની મિલકતો એના દેવા કરતાં કેવી હોય, વધુ હોય, એટલે કે મિલકતો વધુ હોય, અને મિલકતોમાંથી પેઢી કે કંપની પોતાના દેવા એ નિયમિત કે સમયસર ચૂકવી શકતી હોય તો તે પેઢી કે તે વ્યક્તિ શું કહેવાય, સદ્ધર છે તેવું કહી શકાય. તો અહીંયા મિલકતો અને દેવાના આધારે ધંધાની આર્થિક પરિસ્થિતિ સદ્ધર છે કે નહીં તે જાણી શકાય છે, અને તે માટે હિસાબો રાખવા જરૂરી છે. એટલે આપણે હિસાબો રાખેલા હશે તો વર્ષના અંતે પાકું સરવૈયું જે ધંધાની આર્થિક પરિસ્થિતિ દર્શાવે છે એ મિલકતો અને દેવાના આધારે કહી શકીએ કે ભાઈ ધંધો સદ્ધર છે કે પછી નાદાર છે. એટલે કે સદ્ધર તે જાણવા માટે પણ, એટલે કે આર્થિક સ્થિતિ જાણવા માટે પણ હિસાબો તૈયાર કરવામાં આવે છે. આઠમું, અન્ય પક્ષકારો વિવિધ નિર્ણયો લેવા માટે. તો જે વ્યાખ્યામાં આવ્યું આગળ આપણે, કે આપણે હેતુઓમાં શીખ્યા કે અન્ય પક્ષકારોને વિવિધ નિર્ણય લેવા માટે, તો હિસાબી પદ્ધતિ એ ધંધાની નફાકારકતા મૂલ્યાંકન કરવા મદદરૂપ થાય છે, જેના આધારે રોકાણકારો, લેણદારો, કર્મચારી સંગઠન કે પછી અન્ય પક્ષકારોને કે અન્ય લોકોને નિર્ણય લેવામાં સરળતા રહે છે. એટલે કે ધંધાના જે વિવિધ પક્ષકારો છે એ લોકોને કોઈ પણ નિર્ણય લેવો હોય તો એ નિર્ણય લેવા માટે આ હિસાબો લખેલા હશે, તો નિર્ણય લેવામાં એ લોકોને સરળતા રહે છે. કે કંપનીનો જો નફો સારો થયો હશે તો નફાના આધારે કંપનીના કર્મચારી સંગઠનનો પગાર વધારાની માંગણી કરી શકે છે, એટલે કે કર્મચારીને ઇન્ટરેસ્ટમાં હશે કે પગાર વધુ મળે. પગાર વધુ ક્યારે મળે, કંપની નફો કરતી હોય તો જ. એ જ રીતે ધંધામાં રોકાણ કરવું કે નહીં એ કોના આધારે ખબર પડે, કે ધંધાની આર્થિક પરિસ્થિતિ, જો આર્થિક પરિસ્થિતિ સારી છે, નફો સારો છે તો તેવી કંપનીમાં રોકાણ કરવું જોઈએ. તે જ રીતે નવમો મુદ્દો, ભૂલો અને છેતરપિંડી શોધવા. જો હિસાબો વ્યવસ્થિત તૈયાર કરેલા હોય તો ભૂલો અને છેતરપિંડી શોધી શકાય છે, અને તેને અટકાવી પણ શકાય છે.
જો હિસાબો લખેલા જ ના હોય તો ધંધામાં કેટલા રૂપિયા આવ્યા ને કેટલા રૂપિયા ગયા ખબર જ ના હોય કે ભાઈ આપણા કેશબોક્સમાં એટલે કે ગલ્લામાં દિવસ દરમિયાન કેટલા રૂપિયા આવે છે ને કેટલા રૂપિયા જાય છે. જો એની નોંધ જ કરતા ના હોઈએ તો છેલ્લે કેટલા રૂપિયા છે એ જાણી શકાય નહીં. જો ગલ્લામાંથી કોઈ રૂપિયા ચોરી કાઢ્યા હોય તો આપણને ખબર પડે નહીં, બરાબર. તો પણ જો હિસાબો લખેલા હશે તો આપણને ખબર પડે કે ભાઈ સવારથી લઈને સાંજ સુધી કે આખા મહિનામાં કે આખા વર્ષમાં કેટલા રૂપિયા આવ્યા ને કેટલા રૂપિયા ગયા. તો રોકડ આખા સિલક કેટલી હોવી જોઈએ, જો એટલી જ હોય એનો મતલબ કોઈ ભૂલ કે છેતરપિંડ થઈ નથી. પણ જો હિસાબ પ્રમાણે સિલક મળતી ન હોય તો ખબર પડી જાય આપણને કે ભાઈ આમાં ક્યાંક ભૂલ કે છેતરપિંડી થઈ છે કે ઉચ્ચાપત થઈ છે. એટલે કે જો હિસાબ વ્યવસ્થિત રીતે તૈયાર કરેલા હોય તો ભૂલો અને છેતરપિંડી શોધી શકાય છે અને તેને અટકાવી પણ શકાય છે. તો મિત્રો, આજે આપણે બે પ્રશ્ન શીખ્યા, હિસાબી પદ્ધતિનો અર્થ આપી, તેના લક્ષણો, અને બીજું તેના હેતુઓ. હવે પછીના લેક્ચરમાં આપણે શીખીશું હિસાબી પદ્ધતિના ફાયદાઓ અને તેની મર્યાદાઓ. તો મળીશું હવે પછીના લેક્ચરમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.